હેલો મિત્રો, આજની રેસીપી મલ્ટી વિટામિનથી ભરેલી રહેશે અને એક કરતાં વધારે ઇન્ગ્રેડિયન્ટ્સથી બનશે, જેથી તમને શરીરમાં વિટામિન એ, બી, સી, મેગ્નેશિયમ, સોડિયમ આ બધી જ વસ્તુઓ મળી છે. પરિણામે હૃદય, લીવર, પાચનતંત્ર, આંખની તંદુરસ્તી મળી રહે. તો રેસીપી નવી રીતે બનશે અને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ રેસીપી બનવાની છે. તો બિલકુલ સ્કીપ ના કરતા ઘણી બધી અલગ રીત તમને જોવા મળશે આજની રેસીપીમાં. તો રેસીપી શરૂ કરીએ. તો જેમના માટે સૌથી પહેલાં તો આપણે અહીંયા લગભગ 250 ગ્રામ જેટલા કાચા ટમેટાં લીધા છે. કાચા ટમેટાની અંદર ભરપૂર વિટામિન સી હોય છે અને પરિણામે વાળ અને સ્કિનને તો ગ્લો કરે જ છે, સાથે સાથે મગજ, હૃદય, લીવર, પાચનતંત્ર અને આંખને પણ તંદુરસ્ત રાખે છે. અને કાચા ટમેટાના તો ફાયદા જેટલા કહીએ તેટલા ઓછા. બસ થોડા આ રીતે આપણે ઉપરની દાંડી હટાવી અને ચિપ્સના ફોર્મમાં કટ કરવાના છે. જેટલી બને તેટલી પાતળી ચિપ્સ બનાવવાની છે, જેથી આજની રેસીપી 5 થી 7 મિનિટમાં તૈયાર થઈ જાય, જેથી ગેસનો પણ બચાવ કરી શકીએ અને વધારે કૂક ના કરવાથી તેની અંદર રહેલી પ્રોપર્ટીઝ કે જેને આપણે પોષક તત્વો કહીએ, વિટામિન્સ કહીએ, તે આપણે શરીરમાં મેળવી શકીએ. તો આજ નાની મોટી ઘણી બધી ટિપ્સ તમને મેં કુકિંગ ટિપ્સ કહી શકાય તે રેસીપી સાથે શેર કરેલી છે. તો વિડીયો બરાબર સમજજો, જેથી તમને આજની રેસીપીમાંથી શું ફાયદા થશે તે સમજવા મળે. અને હા મિત્રો, જો તમને આ પ્રોપર્ટીઝમાં ખરેખર જે મેં કહ્યું છે તે મળે છે કે નહીં તે કન્ફર્મ કરવા માટે સર્ચ પણ કરી શકો છો. તો આ રીતે મેં બધા જ ટમેટાના ચિપ્સના ફોર્મમાં ટુકડા કરી લીધા છે. હવે આપણે 3 થી 4 ચમચી જેટલું તેલ મીડિયમ ગરમ કરીશું. અને તેલ ગરમ થાય તો અડધી નાની ચમચી જેટલી રાઈ, અડધી નાની ચમચી જેટલું જીરું અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું અને થોડીવાર આ બધી જ વસ્તુઓને સાતળી લેશું. ત્યારબાદ આપણે જે 250 ગ્રામ જેટલા ટમેટાની ચિપ્સ તૈયાર કરી છે ને તે ઉમેરી દઈશું અને આ રીતે થોડીવાર માટે સાતળી લેશું. મિત્રો, આજની રેસીપી એ રીતે ડિઝાઇન કરેલી છે કે તમને મલ્ટીવિટામિન્સ મળે. હવે અહીંયા આપણે એન્ટીઓક્સિડન્ટથી ભરેલું લીલું લસણ ઉમેરીશું. જો કે લસણ છે તે શિયાળામાં તો ખાસ ખાવું જોઈએ અને એમાં પણ જો ફ્રેશ કે લીલું લસણ મળતું હોય તો બેસ્ટમાં બેસ્ટ. બટ ના મળે તો લસણની કળી અથવા લસણની પેસ્ટ પણ ઉમેરી શકો છો અને પસંદ ના હોય તો સ્કીપ કરી શકો છો. હવે આપણે સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ કહી શકાય અને લોહીનો ખજાનો કે જેને લોહીનું કહી શકાય કે કૂવો કહી શકાય તેવી વેરાયટી આપણે યુઝ કરવાના છીએ. તો લગભગ 2 થી 3 કપ જેટલી સુધારેલી અને ધોયેલી મેં પાલક લીધી છે. પાલકની અંદર વિટામિન એ, બી, સી, મેગ્નેશિયમ, સોડિયમ, કેલ્શિયમ અને ફોસ્ફરસ જેટલા કહીએ તેટલા વધારે પ્રમાણમાં હોય છે. તો પરિણામે લોહીને વધારવાનું કામ કરે છે, એટલે કે હિમોગ્લોબિન ભરપૂર વધારે છે અને પરિણામે તમને ક્યારેય પણ લોહીના ટકા ઘટવાના કોઈ ચાન્સ ના રહે અને તમને પૂરા વર્ષ દરમિયાન લાલ ચટક રાખશે જો શિયાળા દરમિયાન આ વેરાયટી તમે ઉપયોગમાં લેશો તો. હવે ટેસ્ટ પ્રમાણે કે અડધીથી પોણી ચમચી જેટલું નમક ઉમેરી દેશું અને મિક્સ કરી દેશું, જેથી આ વેરાયટીને સોફ્ટ કરવાની છે ને તો થોડી સરળતા રહે. મિત્રો, મેં આજે એ રીતે બધા જ ઇન્ગ્રેડિયન્ટ્સનો ઉપયોગ કરેલો છે કે તેમાંથી તમને બધા જ પોષક તત્વો મળી જાય અને બધાને ટેસ્ટ પસંદ પણ આવે. તો તમે વીકમાં જો આ સબ્જી 2 વાર બનાવશો ને તો જરૂરથી લાલ ચટક બની જશો, એ મારી ગેરંટી. હવે આ ટમેટાના ટુકડા થોડા નરમ થઈ જાય ત્યાં સુધી ઢાંકીને ધીમા ગેસની ફ્લેમ પર કૂક કરશું. પાંચેક મિનિટ જેવો સમય ધીમા ગેસની ફ્લેમ પર કૂક કર્યા બાદ હવે આપણે ચેક કરવાનું છે. પાલક તો ઓલમોસ્ટ નરમ થઈ જ જશે, કારણ કે એ પાણીથી ભરપૂર હોય છે તો ઝડપથી નરમ થઈ જાય છે. અને ટમેટાના ટુકડા પણ એકદમ પાતળા ફોર્મમાં આપણે સુધારેલા હતા તો એ પણ લગભગ નરમ થઈ જ ગયા હશે. તેમ છતાં આ રીતે આપણે ચેક કરી લેવાના. જો આરામથી 2 ટુકડા થઈ જાય ને તો સમજવાનું ટમેટા પણ નરમ થઈ ગયા છે. આપણે અહીંયા પાણીના ઉપયોગ વગર વેરાયટી તૈયાર કરીએ છીએ, કારણ કે ટમેટાની અંદર પણ ભરપૂર પાણી હોય છે, પાલકમાં પણ પાણી હોય છે, તો કંઈ યુઝ કરવાની જરૂર નથી. હવે ટમેટાની ખટાશને મેન્ટેન કરવા માટે હું અહીંયા કેળાનો ઉપયોગ કરું છું. તો મેં 3 નંગ જેટલા કેળાને આ રીતે છાલ કાઢીને ઉપયોગમાં લીધા છે. આ રીતે હાથથી મોટા મોટા ટુકડામાં મેશ કરી લેશું, જેથી સબ્જી સાથે કેળા મિક્સ થવાથી ચીકણા ના થાય અને પરિણામે સબ્જી પણ આપણી ચીકણી ના થાય. અને હજુ આપણે સબ્જી સાથે કેળાને મિક્સ કરીશું ને તો મોટા ટુકડા પણ થોડા છે દેખાય છે ને તે નાના થઈ જશે. મિત્રો, તમને લોકોને પ્રશ્ન થતો હશે કે કેળાથી તો વજન વધે છે, તો કેળું કઈ રીતે ફાયદા કરે? પણ તમને જાણીને કદાચ ચોંકી જશો કે દિવસ દરમિયાન એક કેળું ખાવાથી તમને અદ્ભુત શરીરમાં ફાયદા થશે.
હા, વધારે પ્રમાણમાં કેળા ખાવાથી વજન જરૂરથી વધે છે અને જે લોકોને બોડી વધારે છે, વજન ઉતારવાની કોશિશ કરે છે, એ લોકોએ તો કેળું ના ખાવું જોઈએ. બટ જ્યારે સબ્જીમાં આપણે કેળાનો ઉપયોગ કરીએ છીએ ત્યારે એટલા પ્રમાણમાં બોડીમાં નથી જતું જેટલા પ્રમાણમાં વજન વધે છે. તો આટલું કેળું તો જરૂરી પણ છે, કારણ કે કેળાની અંદર ભરપૂર ફાઇબર હોય છે અને જે પાચન ક્રિયાને મજબૂત કરે છે. તો જો ગેસ, પિત્ત, એસિડિટી આવા પ્રશ્ન હોય તો સોલ્વ થઈ જાય. હવે આપણે મસાલામાં 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીશું, 2 નાની ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર જેથી કલર એકદમ સરસ આવે, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર. આ બધી જ વસ્તુ મિક્સ કરી દઈશું. તો આ રીતે કેળાને પણ આપણે મિક્સ કરી દીધું છે અને હવે આ બધી જ વસ્તુ બરાબર મસાલા સાથે મિક્સ થઈ જાય એ માટે આપણે 1 મિનિટ ઢાંકીને ધીમા ગેસની ફ્લેમ પર કૂક કરશું, જેથી સબ્જી ઉપર ઓઇલ દેખાવા લાગે. કારણ કે કેળાને વધારે પકાવવાની જરૂર નથી, કેળું ઓલરેડી સોફ્ટ છે અને ટમેટા અને પાલક ઓલરેડી સોફ્ટ કરી લીધા છે. તો 1 મિનિટમાં સબ્જી ઉપર તેલ દેખાવા લાગશે અને સબ્જી રેડી થઈ જશે. તો 1 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણી સબ્જી એકદમ લચકદાર તૈયાર થઈ છે. જો હું તમને ટેક્સચર એકદમ નજીકથી બતાવું ગાઈઝ, કેટલું પરફેક્ટ ટેક્સચર આવ્યું છે. તો આ ડિસન્ટ રીતે મલ્ટીવિટામિન્સથી ભરપૂર ખૂબ જ ફાયદા કરનાર સબ્જી જો તમે વીકમાં 2 વાર બનાવીને ખાશો તો શિયાળો પૂરો થતાં જ પૂરા વર્ષ દરમિયાન તમને ઘણી બધી બીમારીઓથી દૂર રહેવાના ચાન્સ પણ મળશે અને લાલ ચટક તમે થઈ જશો, એ મારી ગેરંટી. બધા જ ને પસંદ આવે, આંગળા ચાટતા રહી જાય તેવી ટેસ્ટફુલ સબ્જી સાથે અદ્ભુત રીતે શરીરમાં ફાયદા કરનાર હેલ્ધી રેસીપી તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.